ओके जो आप लास्ट लैक्चर की बात करिए तो लास्ट लैक्चर में आप डिस्कस कर गेटवे सुधीन राइट कि जेमा आप इंटर नेटवर्किंग डिवाइसीस विषय बातचीत करता था। इंटर नेटवर्किंग डिवाइसीस में आप राउटर एंड गेटवेज राइट ये आप डिटेल में समझेला था। जो आप थोड़ा ब्रीफ करिए तो राउटर और गेटवे आ बने में डिफरन्स शू है कि राउटर जे छे ए सेम प्रोटोकॉल टाइपना नेटवर्क्स जे होय एनी अंदर इजीली डेटा ट्रांसमिट करे छे। ज्यारे बे अलग अलग नेटवर्क होय अने बने नेटवर्क ना प्रोटोकॉल जो अलग अलग होय सो इन दैट केस द लिमिटेशन ऑफ राउटर विल बी देर एंड एट दैट टाइम द गेटवे विल कम इन टू द पिक्चर राइट। जनरली गेटवेज जे छे ने प्रोटोकॉल कन्वर्टर एवं पण नाम आपवामां आवे छे। गेटवेज जे छे ए ओएसआई रेफरेंस मॉडल में साथ साथ लेयर पर वर्क करे छे। आ खास आपणे याद राखशुं कदा शॉर्ट क्वेश्चन जो आना रिलेटेड पूछाय तो आपने ख्याल आवे एकली आगळ वधी आपणे फ्रेंड्स एना पछीनो जे पॉइंट छे दैट इज अबाउट द एक्सेस पॉइंट राइट। एक्सेस पॉइंट एटले जनरली एवुं डिवाइस छे राइट के ए डिवाइस थ्रू आपणे नेटवर्क में अपना डिवाइस ने कनेक्ट करिए छे। फ्रेंड्स आना माटे हुं तमने सीम्पल एटलू कही शकूँ कि आपणे बधा स्मार्टफोन यूज करीए छीए अने स्मार्टफोन में आपणे ख्याल छे के फॉर एक्जाम्पल आपणे इंस्टिट्यूट में नमो वाईफाई राइट नमो वाईफाई नी फेसिलिटी अवेलेबल छे इंटरनेट माटेनी। तो ज्यारे पण आपणे नमो वाईफाई ना जे एक्सेस पॉइंट्स छे राइट एक्सेस पॉइंट्स नी रेन्ज में ज्यारे पण आपणे आवशुं त्यारे आपणा मोबाइल फोन में आपणे वाईफाई ऑन करीए एटले बाय डिफॉल्ट जे छे कोई पण स्टूडेंट नो अवाज जे छे आवो जोईए नहीं राइट। जो तमने अनुकूलता न हो तो तमे तंदर लेफ्ट थई शको छो नो प्रॉब्लम बट कोई पण स्टूडेंट नो बिनजरूरी अवाज कोई पण आवो जोईए नहीं। ओके तो आपणे वात करीए छीए आपणा मोबाइल फोन माथी पण आपणे थ्रू एक्सेस पॉइंट आपणे नमो वाईफाई जोडे कनेक्ट थई शकीए छीए। तो अहींया थोड़ा ब्रीफ स्मोल कंसेप्ट छे राइट के जेना विषे आपणे समजवानुं छे। डेफिनेशन शुं के छे एक्सेस पॉइंटनी एन एक्सेस पॉइंट इज अ डिवाइस दैट अलाउज वायरलेस डिवाइसीस टू कनेक्ट टू ए वायर्ड नेटवर्क यूजिंग वाईफाई राइट। नमो वाईफाई जे छे आना एक्जाम्पल माटे आपणे ए समजवा माटे आपणे आनो नमो वाईफाईनું જે એક્ઝામ્પલ લઈએ કે ફોર એક્ઝામ્પલ આપણી બિલ્ડિંગમાં નમો વાઈફાઈનું કનેક્શન કોઈ એક આઈએસપી થ્રુ આવેલું છે લાઈક બીએસએનએલ તો એનું જે કનેક્શન આપણા બિલ્ડિંગ સુધી આવેલું હશે એ ફિઝિકલ કનેક્શન હશે રાઈટ। પછી એમ જે હોટસ્પોટમાંથી બાકી બધા એક્સેસ પોઈન્ટ હશે દાખલા તરીકે ચાર કે પાંચ એક્સેસ પોઈન્ટ છે તો અલગ અલગ રેન્જમાં અલગ અલગ લોકેશન ઉપર એના એક્સેસ પોઈન્ટ મૂકવામાં આવેલા હશે અને જ્યારે પણ આપણે આપણા ફોનમાંથી વાઈફાઈ ઓન કરીએ છીએ ત્યારે જો આપણે કોઈને કોઈ એક્સેસ પોઈન્ટની રેન્જમાં હશું તો ઓટોમેટિક આપણું ડિવાઇસ જે છે એ વાઈફાઈની જોડે કનેક્ટ થશે રાઈટ। મોસ્ટ એક્સેસ પોઈન્ટ્સ હેવ બિલ્ટ ઇન રાઉટર શું કહે છે મેજોરિટી જે એક્સેસ પોઈન્ટ્સ છે એની અંદર રાઉટર ઇનબિલ્ટ હોય છે એટલે કે રાઉટિંગની જે ફંક્શનાલિટી છે એ રાઉટિંગની ફંક્શનાલિટી એક્સેસ પોઈન્ટની અંદર બાય ડિફોલ્ટ થાય છે વાઇલ અધર્સ મસ્ટ બી કનેક્ટેડ ટુ એ રાઉટર ઇન ઓર્ડર ટુ પ્રોવાઈડ નેટવર્ક એક્સેસ મેજોરિટી જે છે એની અંદર રાઉટર અવેલેબલ છે। અહીંયા જે કંઈ પણ આપણને એક ઇમેજ દેખાય છે એ ઇમેજ જે છે એ એક્સેસ પોઈન્ટની ઇમેજ છે રાઈટ। એક્સેસ પોઈન્ટ કેન બી ફાઉન્ડ ઇન મેની પ્લેસીસ રાઈટ ઇન્કલુડિંગ હાઉસીસ ઇન સમ બિઝનેસ પોઈન્ટ્સ સમ પબ્લિક લોકેશન્સ એક્સેટ્રા। ઘણી બધી વખત આપણે જોઈએ છીએ ફ્રેન્ડ્સ કે કોઈ સુપર મોલ હોય છે રાઈટ તો એ સુપર મોલની અંદર પણ વાઈફાઈના એક્સેસ પોઈન્ટ જે છે એ મૂકેલા હોય છે કે જેના થકી પીપલ જે છે એ નેટવર્કને એક્સેસ કરી શકે છે અથવા તો ઇન્ટરનેટ એક્સેસ કરી શકે છે। આગળ વધીએ એવરી એક્સેસ પોઈન્ટ હેઝ ઇટ્સ ઓન રેન્જ દરેકે દરેક એક્સેસ પોઈન્ટની કોઈ સ્પેસિફિક રેન્જ હોય છે રાઈટ। એની ડિવાઇસ પ્લેસ્ડ વિધિન ધ રેન્જ ઓફ ધ એક્સેસ પોઈન્ટ કેન ઓનલી યુઝ ધ સર્વિસીસ ઓફ ધેટ દાખલા તરીકે અહીંયા આપણે ઇમેજમાં એક એક્સેસ પોઈન્ટ આપણને અહીંયા બતાવેલું છે રાઈટ। અહીંયા જે આપણે આ ઇમેજ દેખાય છે જેને હું રેડ સર્કલ કરું છું
तो एनी जे रेंज जे छे ई रेंज आपणे इमेज में आपणे आटली रेडियस देखाय छे तो एटली रेडियस में जेटला पण डिवाइसीस कनेक्ट जेटला पण डिवाइसीस अवेलेबल हशे अने ए डिवाइसीस नी अंदर जो वाईफाई ऑन करेलू हशे तो एनु कनेक्शन जे छे ए एक्सेस पॉइंट नी जोड़े थशे। तो आ केस में आपणे जोई शकीए छीए कि एक फोन छे एक लैपटॉप छे अने बीजुं लैपटॉप छे त्रण डिवाइस जे छे ए एक्सेस पॉइंट जोड़े कनेक्ट थयेला बतावे छे। ज्यारे आपणे आ जे अलग मोबाइल फोन जे छे के जे एक्सेस पॉइंट नी रेंज नी बहार छे तो जे डिवाइस रेंज नी बहार हशे तो बट ऑब्वियस छे के ए एक्सेस पॉइंट ने कनेक्ट करी शकशे नहीं। एक्सेस पॉइंट कई रीते वर्क करे छे? वायरलेस एक्सेस पॉइंट परफॉर्म्स द टेक्निक कॉल मॉड्युलेशन टू ट्रांसफर द डेटा रिसीव्स इन और आउट, राइट फ्रेंड्स। आपणे ઘણા બધા તમે લોકો વર્ડ પણ સાંભળેલો હશે કે મોડેમ, રાઈટ। તો મોડેમ નો જનરલી યુઝ શું છે? તો ઘણીવાર કેવું હોય કે આપણે આપણા ઘરે ડેસ્કટોપ સિસ્ટમ છે અને ડેસ્કટોપ સિસ્ટમમાં આપણે ઇન્ટરનેટ કનેક્ટિવિટી જોઈએ છે। તો આથી પહેલાના સમયમાં એવું થતું હતું કે આપણને ઇન્ટરનેટ કનેક્ટિવિટી માટે એક મોડેમ જે છે એ આપણે લેવાનું થતું હતું અને મોડેમનું કનેક્શન આપણા ડેસ્કટોપ પીસીની જોડે થાય અને મોડેમની અંદર એક ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડરનું એક કનેક્શન આવે। તો એક કનેક્શન મોડેમમાં આવે અને મોડેમમાંથી પછી આપણા પીસીમાં આવે, રાઈટ। તો એ મોડેમ જે છે એ આપણા ડેસ્કટોપ પીસીમાં ઇન્ટરનેટ લાવવા માટેનું કામ કરે છે। તો એ જે મોડેમ જે છે એ મોડેમ નામ જ એકચ્યુઅલી આ ટેકનિક ઉપરથી પડેલું છે, મોડ્યુલેશન એન્ડ ડી મોડ્યુલેશન। મોડ્યુલેશનનું MOD અને ડી મોડ્યુલેશનનું DEM, એટલા માટે એ MODEM મોડેમ ડિવાઇસનું નામ જ મોડેમ છે, રાઈટ। તો એની અંદર આ ટેકનિકનો યુઝ થાય છે ડેટા ટ્રાન્સફર અને ડેટા રિસીવ કરવા માટે, રાઈટ। ઇટ ટેક્સ ધ મોડ્યુલેટેડ રેડિયો ફ્રિકવન્સી વોલ્ટેજીસ હાઈ એન્ડ લોઝ ટ્રાન્સમિટેડ ફ્રોમ ધ નિયર બાય વાયરલેસ નેટવર્ક કાર્ડ્સ, રાઈટ। ના વોલ્ટેજીસની જે છે ફ્રિકવન્સી હાઈઝ એન્ડ લોઝ, રાઈટ, બેઝડ ઓન ધ નેટવર્ક કાર્ડ એન્ડ ધેન ટર્ન્સ ધેમ ઇન ટુ વન્સ એન્ડ ઝીરોઝ। જે કાંઈ પણ વોલ્ટેજીસ છે, દાખલા તરીકે આપણે એક્ઝામ્પલ લઈએ કે ભાઈ 10 વોલ્ટ ઇઝ ઇક્વલ ટુ 1 અને 0 વોલ્ટ ઇઝ ઇક્વલ ટુ 0, રાઈટ। જે કાંઈ પણ પલ્સીસ આવે છે, હાઈ વોલ્ટેજ પલ્સીસ હશે 10 ના, ધેટ વિલ બી ટ્રીટેડ એઝ 1, અને લો વોલ્ટેજ એટલે કે 0 વોલ્ટેજના પલ્સીસ હશે ધેટ વિલ બી ટ્રીટેડ એઝ 0। તો આવી રીતે આપણને સિગ્નલ ઉપરથી આપણને 0 1 0 ના સિક્વન્સ પણ જોવા મળે છે। ધીઝ વન્સ એન્ડ ઝીરોઝ અસેમ્બલ્ડ ઇન ટુ પેકેટ્સ એન્ડ ફોરવર્ડેડ ટુ ધ ડેસ્ટિનેશન, રાઈટ। શું કરે છે? 0 અને 1ની જે કાંઈ પણ સિક્વન્સ જે છે એ સિક્વન્સ નું આખું ગ્રુપ બનશે, એસેમ્બલ થશે, એના પરથી આખું પેકેટ બનશે, રાઈટ, અને પેકેટ જે છે એ ફોરવર્ડ કરવામાં આવશે, રાઈટ। નેક્સ્ટ ઇઝ વર્કસ્ટેશન। વર્કસ્ટેશન એટલે શું? વર્કસ્ટેશન કેન બી ઓલસો કન્સિડર્ડ એઝ અ ડિવાઇસ વિચ ઇઝ અ પાર્ટ ઓફ સમ નેટવર્ક। એ વર્કસ્ટેશન ઇઝ અ કમ્પ્યુટર ડેડિકેટેડ ટુ અ યુઝર ઓર ગ્રુપ ઓફ યુઝર્સ ફોર પર્ટિક્યુલર વર્ક। કોઈ સ્પેસિફિક વર્ક માટે યુઝર અથવા તો ગ્રુપને ડેડિકેટ કરવામાં આવે છે, રાઈટ। ઇટ ઇન્ક્લુડ્સ વન ઓર મોર હાઈ રેઝોલ્યુશન ડિસ્પ્લેસ એન્ડ ફાસ્ટર પ્રોસેસર ધેટ ધેન અ પર્સનલ કમ્પ્યુટર, રાઈટ ફ્રેન્ડ્સ। જો આમાંથી તમે લોકો GTUની ઓફિસમાં જો ગયેલા હશો, રાઈટ, તો GTUની ઓફિસમાં જે એનો કોરિડોર છે, તો કોરિડોરમાં એવા મશીન મૂકેલા છે કે મશીનને તમે એક્સેસ કરી અને ઇન્ફોર્મેશન એમાંથી તમે મેળવી શકો છો, રાઈટ। અમુક મશીન કદાચ ટચ સ્ક્રીનવાળા છે, રાઈટ, મોટી સ્ક્રીન જેવું આપણને દેખાતું હોય એમાંથી આપણે ઓપરેટ કરી અને ડેટા જે છે, રાઈટ, એને આપણે યુઝ કરી શકીએ છીએ। સો એ જે ડિવાઇસીસ છે, ડિવાઇસીસને ઘણીવાર વર્કસ્ટેશન એવું નામ આપવામાં આવે છે। In networking term, workstation is an individual single user computer which is connected with the server, right? Generally server ne jode connected hase ane na through aap information ne access kari shakiye chhe. Be type na lecture ma jo padte call karu pachi તો આપણે વાત કરીએ છીએ
તો વર્ક સ્ટેશન જે છે ને એ વર્ક સ્ટેશન પણ અગેન બે ટાઈપના હોય છે. એક કહેવાય છે ડિસ્કલેસ વર્ક સ્ટેશન અને બીજું કહેવાય છે વર્ક સ્ટેશન વિથ હાર્ડ ડિસ્ક ડ્રાઈવ, વર્ક સ્ટેશન વિથ એચડીડી. તો ફ્રેન્ડ્સ, એવું વર્ક સ્ટેશન કે જેની અંદર ડિસ્કલેસ આપણે કહીએ છીએ, તો ડિસ્કલેસ એટલે વસ્તુ એવી છે કે ડિસ્કલેસ વર્ક સ્ટેશન એટલે કે એવું મશીન, એવું કમ્પ્યુટર, એવું ક્લાયન્ટ કે જેની અંદર હાર્ડ ડિસ્ક અવેલેબલ જ નથી, હાર્ડ ડિસ્ક જેની અંદર છે જ નહીં. રાઈટ? તો મેં તમને થોડી વાર પહેલાં કીધું એ પ્રમાણે કે એ જે પર્ટિક્યુલર ડિવાઇસીસ જે છે એ ડિવાઇસીસ જનરલી ઇન્ફોર્મેશનને એક્સેસ કરવા માટે એ ટાઈપના ડિવાઇસીસનો યુઝ થાય છે. રાઈટ? અ નોડ વિચ હેઝ નો ફ્લોપી ડ્રાઈવ, નો હાર્ડ ડિસ્ક ડ્રાઈવ ઇઝ રિફર્ડ એઝ અ ડિસ્કલેસ નોડ. રાઈટ? એવું કમ્પ્યુટર અથવા એવું મશીન કે જેની અંદર હાર્ડ ડિસ્ક પણ નથી અને ફ્લોપી ડ્રાઈવ પણ નથી. ફ્રેન્ડ્સ, આમાંથી ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા છે જેને ફ્લોપી ડ્રાઈવ શું છે એ ખ્યાલ પણ નહીં હોય, કારણ કે જ્યાં સુધી તમારી વાત કરીએ ત્યાં સુધીમાં તો ફ્લોપી ડ્રાઈવનું એક્ઝિસ્ટન્સ જ નીકળી ગયું હતું. રાઈટ? પણ આપણે હાર્ડ ડિસ્કની વાત કરીએ તો હાર્ડ ડિસ્કમાં આપણે એટલી ખબર પડે કે એવું મશીન કે જેની અંદર કોઈ હાર્ડ ડિસ્કનો કન્સેપ્ટ જ નથી, હાર્ડ ડિસ્ક અવેલેબલ જ નથી. રાઈટ? તો એવું જે ડિવાઇસ છે એ ડિવાઇસને કહેવામાં આવે છે ડિસ્કલેસ વર્ક સ્ટેશન. એની અંદર શું થાય છે, ઇટ હેઝ એડ ઓન કાર્ડ અડેપ્ટ વિથ સીપીયુ એન્ડ ઓલ્સો હેઝ વન બૂટ રેમ ફોર ટેમ્પરરી ડેટા સ્ટોરેજ. આપણે પહેલો ક્વેશ્ચન એવો થાય કે જે મશીન એવું છે કે જે મશીનની અંદર હાર્ડ ડિસ્ક છે જ નહીં. રાઈટ? જો હાર્ડ ડિસ્ક અવેલેબલ જ ન હોય તો ડેટા ક્યાં સ્ટોર થશે? તો એ કેસમાં ડેટાને સ્ટોર કરવા માટે ટેમ્પરરી એક રેમ જે છે એ મૂકવામાં આવે છે, જેને બૂટ રેમ કહેવામાં આવે છે. બીજા એવા પણ ડિવાઇસીસ છે કે જેની અંદર હાર્ડ ડિસ્ક પણ અવેલેબલ હોય છે. રાઈટ? એવા ડિવાઇસીસને વર્ક સ્ટેશન વિથ હાર્ડ ડિસ્ક ડ્રાઈવ એવું કહેવામાં આવે છે. પ્રોગ્રામ્સ કેન બી લોડેડ ઇન હાર્ડ ડિસ્ક, ઇટ હેઝ મેમરી ફોર પરમેનન્ટ ડેટા સ્ટોરેજ. પ્રોગ્રામ્સ જે છે એને હાર્ડ ડિસ્કની અંદર લોડ કરવામાં આવે છે અને એની જે મેમરી છે એ પરમેનન્ટ ડેટા સ્ટોરેજ માટે યુઝ થાય છે. આમ જોવા જઈએ તો મિત્રો, વર્ક સ્ટેશન વિથ હાર્ડ ડિસ્ક ડ્રાઈવ જે છે દેટ ઇઝ નથિંગ બટ અવર ઓર્ડિનરી પીસી ઓર કમ્પ્યુટર સિસ્ટમ. રાઈટ? નેક્સ્ટ, હવે પછીનું જે આપણો ટોપિક જે છે દેટ ઇઝ અબાઉટ ધ નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર. ફ્રેન્ડ્સ, આપણને એટલી ખબર છે અત્યાર સુધીમાં, એટલો તો આપણને આઈડિયા આવ્યો કે ભાઈ નંબર ઓફ કમ્પ્યુટર્સ, નંબર ઓફ નેટવર્કિંગ ડિવાઇસીસ, કેબલ્સ, વેરિયસ ટ્રાન્સમિશન મીડિયમ્સ, વેધર ઇટ ઇઝ ગાઈડેડ ઓર અનગાઈડેડ, એલોંગ વિથ સમ ઇન્ટરનેટવર્કિંગ ડિવાઇસીસ, ઓલ ફિઝિકલ કમ્પોનન્ટ્સ આર અવેલેબલ ઇન ધ નેટવર્ક. બટ અગેન વન અનધર ટાસ્ક, એડિશનલ ટાસ્ક દેટ ઇઝ નીડેડ એન્ડ ધ ટાસ્ક ઇઝ ટુ મેનેજ ઓલ ધીસ ડિવાઇસીસ. રાઈટ? આખે આખું નેટવર્ક જે ડિઝાઇન થયેલું છે, એસ્ટાબ્લિશ થયેલું છે, એ નેટવર્કને ડિઝાઇન જે થયેલું છે એને મેનેજમેન્ટ કરવા માટેની પણ જરૂર પડે છે. રાઈટ? તો હવે પછીનું જે સેશન આપણે સમજવાના છીએ એની અંદર આપણને શું ખ્યાલ આવશે, આફ્ટર કમ્પ્લીશન ઓફ ધીસ સેશન સ્ટુડન્ટ્સ વિલ બી એબલ ટુ એક્સપ્લેન નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર. એવું સોફ્ટવેર હશે કે જે નેટવર્કને મેનેજ કરવાનું કામ કરતું હશે. નેટવર્કને મેનેજ કઈ રીતે કરવાનું? તો નંબર ઓફ ડિવાઇસીસ અથવા તો નોડ્સ જે અવેલેબલ છે નેટવર્કના, રાઇટ, એનું મેનેજમેન્ટ કરવાનું, દેટ ઇઝ કોલ્ડ ધ નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર. વેન નેટવર્ક બીકમ્સ મોર કોમ્પ્લેક્સ in terms of device populations, topology and distances, there should be some way for controlling all the pieces of whole network. હવે શું થાય છે કે જ્યારે આપણું સ્મોલ નેટવર્ક હોય તો સ્મોલ નેટવર્કની અંદર તો આપણને ખ્યાલ છે કે સ્મોલ નંબર ઓફ ડિવાઇસીસ હશે, રાઈટ, સ્મોલ નંબર ઓફ કેબલ્સ ને એ બધું એનો યુઝ થશે, લાઈક લોકલ એરિયા નેટવર્ક. બટ જેમ જેમ નેટવર્ક ગ્રો થતું જાય એમ એમ નેટવર્ક કોમ્પ્લેક્સ પણ થતું જાય, એની અંદર નંબર ઓફ ડિવાઇસીસ પણ વધતા જાય, એની ટોપોલોજી પણ એક કરતાં વધારે હોઈ શકે છે, હાઇબ્રિડ ટોપોલોજી પણ હોઈ શકે છે, એ નેટવર્ક જે છે એ વધારે એરિયાની અંદર કવર થયેલું હોય એવું પણ હોઈ શકે છે. તો આ બધા ફેક્ટર્સ, આ બધા કેસીસમાં શું થાય છે કે આ બધા નંબર ઓફ ડિવાઇસીસ ને કમ્પોનન્ટ્સ જે છે નેટવર્કના અવેલેબલ છે એ બધાને કંટ્રોલ પણ કરવાની જરૂર પડે છે. રાઈટ? તો એના માટે જે સોફ્ટવેર છે એ સોફ્ટવેરને શું કહીશું, નેટવર્ક મેનેજમેન્ટ
સોફ્ટવેર તો અહીંયા આપણે ઇમેજ બતાવેલી છે. આઈ નો ઇમેજ જે છે એટલી બધી વધારે ક્લિયર નથી દેખાતી, પણ આપણે જસ્ટ આઈડિયા આવી જાય છે કે આ બધા જે છે એ અલગ અલગ બિલ્ડિંગ્સ છે, રાઈટ? આ બિલ્ડિંગ્સની અંદર બધા અલગ અલગ નેટવર્કિંગ થયેલા છે. અહીંયા જે આપણને આ થોડું ક્લાઉડના ફોર્મમાં જે ક્લાઉડ ટાઈપની ઇમેજમાં જે દેખાય છે એની વાત કરું છું, તેની અંદર આ જે બધા છે એ બધા રાઉટર્સ આપણને દેખાય છે, રાઈટ? તો બધા રાઉટર્સ જે છે એકબીજાને જોડે કનેક્ટ થયેલા છે. આ જે દેખાય છે આપણને સ્વિચિસ દેખાય છે, રાઈટ? આપણને રાઉટર્સ દેખાય છે. તો ઘણા બધા રાઉટર્સ ભેગા થઈ, ઘણી બધી સ્વિચિસ, ઘણા બધા નેટવર્કિંગ ઇન્ટરનેટવર્કિંગ ડિવાઇસીસ બધા ભેગા થઈ અને એક મોટું અને લાર્જ નેટવર્ક બને છે, જેને જનરલી આપણે ઇન્ટરનેટ કહીએ છીએ, રાઈટ? નેટવર્ક મેનેજમેન્ટ કેન બી ડિફાઇન્ડ એઝ મોનિટરિંગ, ટેસ્ટિંગ, કન્ફિગરિંગ એન્ડ ટ્રબલ શૂટિંગ નેટવર્ક કમ્પોનન્ટ્સ ટુ મીટ અ સેટ ઓફ રિક્વાયરમેન્ટ્સ ડિફાઇન્ડ બાય એન ઓર્ગેનાઇઝેશન. કોઈ ઓર્ગેનાઇઝેશન એવી છે કે એની રિક્વાયરમેન્ટ્સ અલગ અલગ હોઈ શકે છે, એને રિક્વાયરમેન્ટના બેઝ ઉપર જે નેટવર્ક આખું એસ્ટાબ્લિશ થયેલું છે, લાઈક કોઈ પ્રાઇવેટ કંપની છે કે કોઈ ઓર્ગેનાઇઝેશન છે, કોઈ મોટી ઇન્સ્ટિટ્યૂટ છે, રાઈટ? કે કોઈ મોટું બિલ્ડિંગ છે, મોટા કેમ્પસમાં આખું નેટવર્ક ડિઝાઇન થયેલું છે, તેનું મોનિટરિંગ કરવાનું, એનું ટેસ્ટિંગ કરવાનું, એનું કન્ફિગરેશન કરવાનું, જ્યારે જ્યારે પણ માઇનર્સ ને મેજર્સ ફોલ્ટ્સ આવે છે ત્યારે એને ફોલ્ટ્સને ટ્રબલ શૂટ કરવાના અને એ ફોલ્ટ્સને રિઝોલ્વ કરવાના, લાઈક દેટ, રાઈટ? તો ટુ સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ્સ આર દેર ફોર નેટવર્ક મેનેજમેન્ટ એન્ડ મોનિટરિંગ. નેટવર્ક મેનેજમેન્ટ અને મોનિટરિંગ માટે બે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ યુઝ થાય છે, રાઈટ? એ બંને પ્રોટોકોલના નેમ આપણે અહીંયા સજેસ્ટ કરેલા છે. ધ ફર્સ્ટ વન ઇઝ ધ SNMP, દેટ ઇઝ સિમ્પલ નેટવર્ક મેનેજમેન્ટ પ્રોટોકોલ, એન્ડ સેકન્ડ વન ઇઝ ધ રિમોટ મોનિટરિંગ પ્રોટોકોલ, દેટ ઇઝ RMON, રાઈટ? SNMP, સિમ્પલ નેટવર્ક મેનેજમેન્ટ પ્રોટોકોલ, ઇટ ડિફાઇન્સ ધ સેટ ઓફ ઇન્સ્ટ્રક્શન દેટ કેન બી યુઝડ ટુ વ્યૂ એન્ડ ચેન્જ ધ સેટિંગ ઓફ એની SNMP કમ્પ્લાયન્ટ ડિવાઇસીસ, રાઈટ? શું કરે છે? એની અંદર ઇન્સ્ટ્રક્શન્સ આવેલી હોય છે, ઇન્સ્ટ્રક્શનના બેઝ ઉપર આપણે કોઈ પણ સેટિંગ જે છે એ સેટિંગને આપણે ચેન્જ કરી શકીએ છીએ, જે પ્રમાણે એવું ડિવાઇસ કે જે SNMP કોમ્પેટેબલ હોય, રાઈટ? એવી જ રીતે એક RMON એટલે કે રિમોટ મોનિટરિંગ પ્રોટોકોલ છે. બટ ડોન્ટ વરી, આ જે પ્રોટોકોલ્સ છે એ પ્રોટોકોલ્સ આપણે વધારે ડિટેલમાં કંઈ સમજવાના થતા નથી, બિકોઝ ઇટ ઇઝ નોટ પાર્ટ ઓફ યોર સિલેબસ. ડિટેલિંગ જે છે એ તમારા સિલેબસનો પાર્ટ નથી, ડિપ્લોમાનો, રાઈટ? હવે નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર જે છે, આ ક્વેશ્ચન બહુ અગત્યનું છે મિત્રો, રાઈટ? આ ક્વેશ્ચન જે છે GTUમાં પૂછાય પણ છે કે રાઇટ ડાઉન ધ ફંક્શન્સ ઓફ નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર. તો કોઈ પણ નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર છે અથવા કોઈ પણ નેટવર્ક મેનેજમેન્ટ સિસ્ટમ છે, એના મેજર ફંક્શન્સ કયા કયા હોઈ શકે છે? તો એક તો કન્ફિગરેશન, નેટવર્કનું કન્ફિગરેશન, નેટવર્કની અંદર જો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આવે તો ફોલ્ટને મેનેજ કરવાનું, દેટ ઇઝ ફોલ્ટ મેનેજમેન્ટ. પરફોર્મન્સ જે છે એ કઈ રીતે આખા આખા નેટવર્કનું ઓવરઓલ પરફોર્મન્સ કઈ રીતે ઇમ્પ્રૂવ થાય, તો એના માટેના સ્ટેપ્સ માટેનું. સિક્યુરિટી મેનેજમેન્ટ, આપણે ખ્યાલ છે કે ભાઈ નેટવર્કની અંદર જ્યારે ડેટા ટ્રાન્સફર થતા હશે તો નંબર ઓફ ડિવાઇસીસ જે નેટવર્કનો પાર્ટ છે તેમાંથી કદાચ કોઈ એવા ડિવાઇસ પણ હોઈ શકે જે અનઓથોરાઇઝ હોય, રાઈટ? અને જે ડેટા જે છે કોઈ એવા સેન્સિટિવ ઇન્ફોર્મેશન છે, સેન્સિટિવ ઇન્ફોર્મેશનને કેચ અથવા તો કેપ્ચર પણ કરી લે, રાઈટ? લાઈક દેટ. એકાઉન્ટિંગ મેનેજમેન્ટ એટલે કે નેટવર્કની અંદર જે કાંઈ પણ બધા ડિવાઇસીસ યુઝ થાય છે એ ડિવાઇસીસનું પ્રોપર મેનેજમેન્ટ થવું જોઈએ, રાઈટ? ટાઈમ જે છે એ ઓછો થવો જોઈએ. ધીસ ઓલ ઇઝ કોલ્ડ ધ એકાઉન્ટિંગ મેનેજમેન્ટ, રાઈટ? તો આ બધા મેજર 5 ફંક્શનાલિટી છે કે જે નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર જે છે એ ફૂલફિલ કરે છે. કન્ફિગરેશન મેનેજમેન્ટ, ઇન વિચ નેટવર્ક ઓપરેશન ઇઝ મોનિટર્ડ એન્ડ કંટ્રોલ. નેટવર્કનું ઓપરેશન જે છે એ કઈ રીતે નેટવર્ક ઓપરેટ થાય છે એને મોનિટર કરવામાં આવે છે અને જોડે જોડે એને કંટ્રોલ કરવામાં આવે છે. એડિશન ઓફ ન્યૂ પ્રોગ્રામ્સ એન્ડ ઇક્વિપમેન્ટ્સ, મોડિફિકેશન ઓફ એક્ઝિસ્ટિંગ સિસ્ટમ આર કોઓર્ડિનેટેડ. કરંટ નેટવર્ક જે છે, કરંટ સેટઅપ જે છે નેટવર્કનું, એની અંદર નવા પ્રોગ્રામ અથવા તો નવા ઇક્વિપમેન્ટ જો એડ કરવાની જરૂર પડે, એક્ઝિસ્ટિંગ ઇક્વિપમેન્ટ જે છે એને કદાચ મોડિફાય કરવાની જરૂર પડે, રાઈટ? ઓલ ધીસ થિંગ્સ આર કોઓર્ડિનેટેડ વિથ ધ હેલ્પ ઓફ કન્ફિગરેશન મેનેજમેન્ટ, રાઈટ? અને એ જે જેટલા પણ ઇક્વિપમેન્ટ્સ અથવા તો પ્રોગ્રામ્સ જે છે એને ટાઈમ બાય ટાઈમ જે છે એને રેગ્યુલરલી અપડેટ કરવામાં આવે છે, દેટ ઇઝ કોલ્ડ ધ કન્ફિગરેશન મેનેજમેન્ટ. ફોલ્ટ મેનેજ, ઇન કેસ ઓફ ફોલ્ટ મેનેજમેન્ટ, નેટવર્ક પ્રોબ્લેમ્સ આર ફાઉન્ડ એન્ડ કરેક્ટેડ. નેટવર્કની અંદર કોઈ પ્રોબ્લેમ આવતો હોય, રાઈટ, કે ભાઈ પ્રોપર ડેટા ટ્રાન્સમિશન થતું નથી,
અથવા તો ડેટાની અંદર ડીલે થાય છે, તો લાઈક દેટ. તો એ ટાઈપના કંઈ પ્રોબ્લેમ આવે તો એ પ્રોબ્લેમને ફાઇન્ડ કરવામાં આવે અને એ પ્રોબ્લેમને કરેક્ટ કરવામાં આવે છે, રાઈટ? જનરલી નેટવર્કનો ડાઉન ટાઈમ જે છે ને એ મિનિમમ હોવો જોઈએ. નેટવર્ક ડાઉન ટાઈમનો મતલબ શું છે કે કોઈ એક ફોલ્ટ અકર થાય છે, એ ફોલ્ટના કારણે આખું નેટવર્ક ડાઉન થઈ જાય છે, તો એ ફોલ્ટ જે છે એ મિનિમમ ટાઈમમાં રિઝોલ્વ થઈ જવું જોઈએ અને નેટવર્ક જે છે અગેન પાછું અપ થઈ જવું જોઈએ, રાઈટ? તો દેટ ઇઝ કોલ્ડ ધ નેટવર્ક ડાઉન ટાઈમ. નેટવર્ક ડાઉન ટાઈમ જે છે દેટ શુડ બી મિનિમમ. નેટવર્ક ડાઉન ટાઈમ જે છે દેટ શુડ બી મિનિમમ. નાવ અ ડેઝ તમને એ પણ કહી દઉં કે જે કાંઈ પણ જે એજન્સીઝ છે કે જે આ ટાઈપના નેટવર્કિંગના કોન્ટ્રાક્ટ્સ રાખે છે, રાઈટ, એ એજન્સીની જોડે જ એ ટાઈપના એગ્રીમેન્ટ્સ કરેલા હોય છે કે એએમસી કરેલો હોય ત્યારે થ્રુ આઉટ ધ યર નેટવર્ક ડાઉન ટાઈમ જે છે એ 1% ઓર 2% કરતાં પણ નીચે હોવો જોઈએ. જો એના કરતાં પણ ડાઉન ટાઈમ વધારે મળે તો એને જે તે એજન્સી છે એને પેનલ્ટી લાગે છે, રાઈટ? સો દેટ ઇઝ કોલ્ડ ધ નેટવર્ક ડાઉન ટાઈમ. પરફોર્મન્સ મેનેજમેન્ટ, ધ કેપેસિટી, ટ્રાફિક, થ્રુપુટ, રિસ્પોન્સ ટાઈમ ઓફ ધ નેટવર્ક ઇઝ મેઝર્ડ એન્ડ ઇમ્પ્રુવ ધ પરફોર્મન્સ ઓફ ધ નેટવર્ક. આ બધી વસ્તુ જે છે એ મેઝર કરવામાં આવે છે, ભાઈ નેટવર્કની કેપેસિટી કેટલી છે, કેટલું ટ્રાફિક એ હેન્ડલ કરી શકે છે, મેક્સિમમ કેટલા પેકેટ્સ કે કેટલી ઇન્ફોર્મેશન, કેટલો મેસેજ જે છે એને આગળ સેન્ડ કરી શકે છે, ક્વેરી આવ્યા પછી એનું રિઝલ્ટ આવે છે એનો ટાઈમ, રિસ્પોન્સ ટાઈમ કેટલો ઓછો છે, લાઈક દેટ. સો ધીસ ઇઝ કોલ્ડ ધ પરફોર્મન્સ મેનેજમેન્ટ. સિક્યોરિટી મેનેજમેન્ટ, નેટવર્ક ઇઝ પ્રોટેક્ટેડ અગેન્સ્ટ હેકર્સ એન્ડ અનઓથોરાઇઝ યુઝર્સ ફોર ફિઝિકલ ઓબ્લિક ઇલેક્ટ્રોનિક ડેમેજ. કારણ કે નેટવર્ક જ્યારે મોટા એરિયામાં સ્પ્રેડ થયેલું હોય તો બટ ઓબ્વિયસ છે કે એની અંદર ફિઝિકલ ડિવાઇસીસ પણ એટલા બધા હોવાના, રાઈટ? વન સેકન્ડ. હલો હલો, હા સિક્યુરિટી મેનેજમેન્ટ, કે કોઈ હેકર્સ છે કે અનઓથોરાઇઝ યુઝર્સ છે, રાઈટ, એ કોઈ પણ પ્રકારનું ડેમેજ જે છે, ફિઝિકલ ડેમેજ અથવા તો ઇલેક્ટ્રોનિક ડેમેજ, એટલે ઇલેક્ટ્રોનિક ડેમેજ એટલે જનરલી કેવું કે ભાઈ ઇન્ફોર્મેશન કોઈ એવી સેન્સિટિવ છે, સેન્સિટિવ ઇન્ફોર્મેશન છે એ વચમાંથી ક્યાંયથી એ કેપ્ચર કરી લેવા જોઈએ નહીં. આપણો ડેટા છે એ સિક્યોર રહેવો જોઈએ. તો સિક્યુરિટી માટેના પણ ઘણા બધા સોફ્ટવેર્સ આવે છે, રાઈટ, એ પણ આપણે બધાને ખ્યાલ છે. યુઝર કોન્ફિડેન્શિયાલિટી ઇઝ મેન્ટેન, રાઈટ? કોઈ નેટવર્ક જે હોય છે ને એ નેટવર્કની અંદર અલગ અલગ યુઝર્સ જ્યારે ક્રિએટ કરવામાં આવે છે તો અલગ અલગ યુઝરને અલગ અલગ પોલિસી અસાઇન કરવામાં આવે છે, રાઈટ? ફોર એક્ઝામ્પલ, કોઈ એક ઓર્ગેનાઇઝેશન છે, એ ઓર્ગેનાઇઝેશનમાં હું તમને એવું કહું કે ભાઈ ટોપ લેવલ ઉપર ત્રણ વ્યક્તિઓ છે, તો ત્રણ વ્યક્તિઓને જે ઓથોરિટી આપેલી હશે, જેની પોલિસી હશે એ આખી અલગ ટાઈપની હશે, જે બાકી નીચેના બધાને મોનિટર કરી શકે, એનું એડમિનિસ્ટ્રેશન કરી શકે, એનાથી થોડા લેવલ નીચે જાઓ એટલે પોલિસી ચેન્જ થાય, રાઈટ? તો અલગ અલગ યુઝર્સ જે છે અલગ અલગ યુઝર્સને અલગ અલગ પોલિસી અસાઇન કરવામાં આવે છે, લાઈક દેટ. સો દેટ ઇઝ ઓલ્સો કોલ્ડ ધ સિક્યુરિટી મેનેજમેન્ટ, દેટ ઇઝ ડન બાય ધ નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર, રાઈટ? નેક્સ્ટ ઇઝ ધ એકાઉન્ટ મેનેજમેન્ટ, ઇન વિચ ડિસ્ટ્રીબ્યુટિંગ રિસોર્સિસ ઓપ્ટિમલી એન્ડ ફેરલી એમંગ નેટવર્ક સબસ્ક્રાઈબર્સ. જેટલા પણ ડિવાઇસીસ અવેલેબલ છે નેટવર્કમાં, એ ડિવાઇસીસ જે છે એ ઓપ્ટિમલી યુઝ થવા જોઈએ નંબર ઓફ યુઝર્સ અથવા તો નંબર ઓફ ડિવાઇસ નોડ્સ દ્વારા, રાઈટ? અને દરેકને ફેરલી ચાન્સ મળવો જોઈએ જે તે ડિવાઇસ જે છે એને યુઝ કરવા માટેનું, રાઈટ? સો દેટ ઇઝ કોલ્ડ ધ એકાઉન્ટિંગ મેનેજમેન્ટ. મેકિંગ મોસ્ટ ઇફેક્ટિવ યુઝ ઓફ અવેલેબલ સિસ્ટમ, જે પણ સિસ્ટમ્સ, જે કાંઈ પણ ડિવાઇસ અવેલેબલ છે એનું મેક્સિમમ યુઝ થવો જોઈએ, ઇફેક્ટિવ યુઝ થવો જોઈએ, રાઈટ? અને એના માટેની ઓપરેટિંગ કોસ્ટ જે છે એ શક્ય એટલી મિનિમમ થવી જોઈએ. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધ નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર, ઓર વી કેન સે ફંક્શન્સ ઓફ નેટવર્ક મેનેજમેન્ટ સોફ્ટવેર. નાવ નેક્સ્ટ ઇઝ ધ
વાયરલેસ નેટવર્ક. તો વાયરલેસ નેટવર્ક જે છે એ વાયરલેસ નેટવર્કમાં શું શું આવે છે? તો એનઆઈસી કાર્ડ્સ આવે છે, એક્સેસ પોઈન્ટ્સ આપણે જે થોડી વાર પહેલાં જોયું તે, એન્ડ રાઉટર્સ, રાઈટ. તો એ રાઉટર્સ જે છે એ પણ બધા વાયરલેસ રાઉટર આવે છે, રાઈટ. નેક્સ્ટ, હા, વાયરલેસ રાઉટરનું એનું હું તમને સિમ્પલ એક્ઝામ્પલ, તમારા ઘરે ઇન્ટરનેટ કનેક્શન લ્યો છો, રાઈટ. ઇન્ટરનેટ કનેક્શનમાં તમને ડિવાઇસ આપશે અને એ ડિવાઇસને તમે કન્ફિગર કરશો એટલે પછી તમારા આખા હાઉસમાં કોઈ પણ જગ્યાએથી તમે વાઈફાઈ થ્રી એ રાઉટરની જોડે કનેક્ટ થઈને તમે ઇન્ટરનેટ એક્સેસ કરી શકશો. દેટ ઇઝ કોલ્ડ ધ રાઉટર. એડવાન્ટેજીસ ઓફ વાયરલેસ નેટવર્ક. વાયરલેસ નેટવર્કના એડવાન્ટેજીસ શું શું છે? આ ટાઈપનો ક્વેશ્ચન એક બે માર્કમાં પૂછાઈ શકે છે. એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ વાયરલેસ નેટવર્ક, રાઈટ. તો આ સ્લાઇડ જે છે એ ઓછામાં ઓછા બે માર્કનો કન્ટેન્ટ ધરાવે છે, રાઈટ. સેવ્સ ધ કોસ્ટ ઓફ ઇન્સ્ટોલેશન ઓફ લેન કેબલિંગ. અને મોટામાં મોટો ફાયદો શું છે કે ભાઈ કેબલિંગ કરવાની જરૂર પડતી નથી એટલે ઇન્સ્ટોલેશન કોસ્ટ જે છે એ કમ્પેરેટિવલી ઓછી થાય છે, રાઈટ. ઇઝી ટુ રિલોકેટ ધ નેટવર્ક. નેટવર્કને રિલોકેટ એક જગ્યાએથી બીજી જગ્યાએ રિલોકેટ કરવું એકદમ ઇઝી છે. જો આપણું ફિઝિકલ સેટઅપ કરેલું હોય તો ફિઝિકલ સેટઅપ આખું આપણે અનપ્લગ બધું કરવું પડે અને પછી બધું ઉપાડીને અલગ જગ્યાએ લઈ જવાનું, ત્યાં પછી આખું નવું સેટઅપ કરવું પડે, લાઈક ધેટ. તો એની જગ્યાએ જો આપણું વાયરલેસ નેટવર્ક હોય તો વાયરલેસ નેટવર્કમાં તમે ઇઝીલી રિલોકેટ કરી શકો છો. એનું સ્ટ્રક્ચર જે છે એ સ્ટ્રક્ચર પણ તમે ઇઝીલી ચેન્જ કરી શકો છો. એ નેટવર્ક જે છે એને તમે ઇઝીલી એક્સપાન્ડ કરી શકો છો, રાઈટ. દાખલા તરીકે મારી પાસે એક લેબ છે, એ લેબની અંદર મેં 8 કમ્પ્યુટરને નેટવર્ક બનાવ્યું છે વિથ ધ હેલ્પ ઓફ સ્ટાર ટોપોલોજી, રાઈટ. ફિઝિકલ નેટવર્ક મેં બનાવેલું છે. તો ફિઝિકલ નેટવર્કમાં રાઈટ નો મારી પાસે 8 નોડ છે, પણ દાખલા તરીકે એની અંદર મારે બીજા 3 નોડ એડ કરવા છે એડિશનલ. તો મને ખ્યાલ છે કે મારું હબ અથવા સ્વિચ જે છે કે જેની કેપેસિટી જ 8 નોટની છે, તો મેક્સિમમ હું 8 જ નોટ કનેક્ટ કરી શકું છું. મારે અગેન પાછું એનું સ્ટ્રક્ચરમાં શું કરવું પડે કે સ્વિચ અથવા તો હબ જે છે એ 8 પોર્ટની જગ્યાએ મારે 16 પોર્ટનો લેવો પડે, અથવા તો મારે એડિશનલ 8 પોર્ટ બીજું મારે એડ કરવું પડે, લાઈક દેટ. તો સ્ટ્રક્ચર જે છે એ થોડું ચેન્જ થઈ શકે છે. જેવા એના પ્લસ પોઈન્ટ્સ છે વાયરલેસના, એવા જ એના માઇનસ પોઈન્ટ પણ શું છે? ટ્રબલ શૂટિંગ ઇઝ ડિફિકલ્ટ. ઘણી વાર કેવું થાય કે ભાઈ કોઈ પ્રોબ્લેમ આવે, ફોલ્ટ અકર થાય, તો એ ટ્રબલ શૂટ કરવું થોડું અઘરું છે, કારણ કે બધા જ ઇન્ડિપેન્ડન્ટ ડિવાઇસ આપણને લાગે, રાઈટ. અને એક્સપેન્સિવ કઈ રીતે છે કે એક્સપેન્સિવ એવી રીતે છે કે એના જે આ વાયરલેસ ડિવાઇસીસ જે છે લાઈક રાઉટર્સ ને એ બધા ડિવાઇસીસની કોસ્ટિંગ જે છે એ વધી જાય છે, એના કારણે એ થોડું એક્સપેન્સિવ થઈ જાય છે, રાઈટ. વાયરલેસ નેટવર્કના એક્ઝામ્પલ કયા કયા હોઈ શકે? તો લોકલ એરિયા નેટવર્ક એટલે કે વાયરલેસ લેન એન્ડ મોબાઈલ કમ્પ્યુટિંગ. મોબાઈલ કમ્પ્યુટિંગ એટલે આપણે જે કંઈ પણ આપણા મોબાઈલ ફોનમાં આપણે લાઈક શેર ચેટથી કે ઝેન્ડરથી કે શેરમી એ ટાઈપના અલગ અલગ જે સોફ્ટવેર છે જેના થ્રુ આપણે મોબાઈલ્સની વચ્ચે આપણે ડેટાને ટ્રાન્સફર કરી શકીએ છીએ, રાઈટ. તો દીઝ આર નથિંગ બટ ધ એક્ઝામ્પલ ઓફ વાયરલેસ નેટવર્ક્સ. નેક્સ્ટ જે કન્સેપ્ટ છે આ પણ બે માર્કમાં પૂછાય છે, રાઈટ. ટાઈપ્સ ઓફ કોમ્યુનિકેશન, યુનિકાસ્ટિંગ, મલ્ટીકાસ્ટિંગ એન્ડ બ્રોડકાસ્ટિંગ. યુનિકાસ્ટિંગ કોને કહેવાય, મલ્ટીકાસ્ટિંગ કોને કહેવાય અને બ્રોડકાસ્ટિંગ કોને કહેવાય? લેટ અસ સી. યુનિકાસ્ટિંગ મીન્સ ઇઝ ધ કોમ્યુનિકેશન બિટવીન અ સિંગલ સેન્ડર એન્ડ અ સિંગલ રિસીવર. સી, ધ મેઇન પોઈન્ટ ઇઝ ધ સેન્ડર વિલ બી સિંગલ એઝ વેલ એઝ ધ રિસીવર વિલ બી સિંગલ. એક જ સેન્ડરમાંથી એક જ રિસીવરમાં ડેટા સેન્ડ કરવામાં આવે, દેટ ઇઝ કોલ્ડ ધ યુનિકાસ્ટ. એને સિમ્પલ આપણી ભાષામાં કહીએ તો 1-to-1, આપણી ભાષામાં કહીએ તો 1-to-1 અથવા તો 0.2-point કોમ્યુનિકેશન પણ એને કહેવામાં આવે છે, રાઈટ. યુનિકાસ્ટિંગના એક્ઝામ્પલ છે આ બધા HTTP, ટેલનેટ, POP3 એન્ડ SSH. આ બધા પ્રોટોકોલ્સ પણ છે કે જે યુનિકાસ્ટિંગ માટે યુઝ થાય છે. મલ્ટીકાસ્ટિંગ મીન્સ વોટ? મલ્ટીકાસ્ટિંગ ઇઝ કોમ્યુનિકેશન બિટવીન અ સિંગલ સેન્ડર એન્ડ અ ગ્રુપ ઓફ યુઝર્સ ઓવર ધ નેટવર્ક. શું થાય છે કે નેટવર્કની અંદર અલગ અલગ ગ્રુપ બનેલા હોય, રાઈટ. તો કોઈ એક જ સેન્ડરમાંથી એક ગ્રુપના બધા જ મેમ્બરને સેમ ડેટા મળે, દેટ ઇઝ કોલ્ડ ધ મલ્ટીકાસ્ટિંગ. એને સિમ્પલી કહેવામાં આવે છે 1-to-many બટ નોટ ઓલ. આ એક વર્ડ આપણે યાદ રાખવાનો મલ્ટીકાસ્ટિંગ માટે, 1-to-many બટ નોટ ઓલ, રાઈટ. દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ હું 20 કમ્પ્યુટરનું એક નેટવર્ક બનાવું છું, 20 કમ્પ્યુટરના નેટવર્કને હું 3 અલગ અલગ ગ્રુપમાં ડિવાઈડ કરું છું, 7, 7 એન્ડ 6, રાઈટ. તો પહેલા બે ગ્રુપ છે એમાં 7-7 કોમ્પ્યુટર હશે, છેલ્લા ગ્રુપમાં 6 કોમ્પ્યુટર હશે. હવે જ્યારે હું મલ્ટીકાસ્ટિંગ કરીશ
શું થશે, કોઈ એક સિસ્ટમ સેન્ડરમાંથી દાખલા તરીકે ગ્રુપ વનને હું ડેટા સેન્ડ કરું છું, તો ટોટલ 20 નોડ્સ છે, એમાંથી ગ્રુપ વનના જે 7 નોડ છે ને એ જ રિસીવ કરશે, બાકીના ગ્રુપ ટુ અને ગ્રુપ થ્રીના રિસીવ કરશે નહીં. દેટ ઇઝ કોલ્ડ ધ મલ્ટીકાસ્ટિંગ. આખે આખું નેટવર્ક આપણું 20 નોડ્સનું છે, પણ 20 નોડ્સમાંથી ગ્રુપ ઓફ નોડ્સને ડેટા સેન્ડ કરવામાં આવશે, પણ બધાને સેન્ડ કરવામાં આવશે નહીં. દેટ ઇઝ કોલ્ડ ધ મલ્ટીકાસ્ટિંગ. એના બેસ્ટ એક્ઝામ્પલ કયા છે? વિડીયો કોન્ફરન્સિંગ છે, ઇમેઇલ સિસ્ટમ છે, ટેલિકોન્ફરન્સિંગ છે. ધીઝ આર ધ એક્ઝામ્પલ ઓફ મલ્ટીકાસ્ટિંગ. ઇમેઇલ સિસ્ટમની અંદર પણ આપણે ખ્યાલ છે કે ઇમેઇલ તો ઘણા બધા અવેલેબલ હોય છે, પણ આપણે જેનું ગ્રુપ બનાવેલું હોય એ ગ્રુપમાં આપણે મેઇલ કરીએ તો એટલાને જે મેઇલ રિસીવ થાય છે અથવા તો સેન્ડ થાય છે, રાઈટ? સો દેટ ઇઝ કોલ્ડ ધ મલ્ટીકાસ્ટિંગ. લાસ્ટ વન ઇઝ ધ બ્રોડકાસ્ટિંગ. બ્રોડકાસ્ટિંગનો મતલબ જ એ છે કે નેટવર્કની અંદર જેટલા પણ નોડ અવેલેબલ છે એ બધા નોડ ઇન્ક્લુડિંગ સેન્ડર, આઈ રિપીટ, નેટવર્કમાં જેટલા પણ નોડ્સ અવેલેબલ છે એ બધા નોડ્સ જે છે ઇન્ક્લુડિંગ સેન્ડર એ બધાને ડેટા મળશે, રાઈટ? ધેટ ઇઝ કોલ્ડ ધ બ્રોડકાસ્ટિંગ. થોડી વાર પહેલાં આપણે એક્ઝામ્પલ જોયું કે ભાઈ 20 કમ્પ્યુટર્સનું નેટવર્ક છે, એને હું 3 ગ્રુપમાં કરું છું, G1, G2 એન્ડ G3. તો મલ્ટીકાસ્ટિંગ થશે તો કોઈ એક ગ્રુપમાં ડેટા સેન્ડ થશે, રાઈટ? પણ જો બ્રોડકાસ્ટિંગ થશે ને તો 20 નોડને સેમ ડેટા મળશે. દેટ ઇઝ કોલ્ડ ધ બ્રોડકાસ્ટિંગ. એના એક્ઝામ્પલ આપણે ઇઝીલી જોઈ શકીએ છીએ કે ભાઈ સેટેલાઇટ ટેલિવિઝન, એજ્યુકેશન, વિડીયો, બ્રોડકાસ્ટિંગ, રાઈટ? તો આપણે ખ્યાલ છે કે ભાઈ ટેલિવિઝનની અંદર આપણને ખ્યાલ છે કે ભાઈ ડેઇલી રોજ રાત્રે 8:30 XYZ ચેનલ ઉપર XYZ પ્રોગ્રામ આવતો હોય છે, બરાબર? તો એ જ પ્રોગ્રામ એ જ ટાઈમે તમે કોઈ પણ ટેલિવિઝનમાં એ ચેનલ ઉપર જોશો તો સેમ પ્રોગ્રામ જ આવતો હશે. દેટ ઇઝ કોલ્ડ ધ બ્રોડકાસ્ટિંગ, રાઈટ? અહીંયા આપણને થોડું બ્રીફ આપેલું છે. યુનિકાસ્ટિંગ મીન્સ 1-to-1, બ્રોડકાસ્ટિંગ મીન્સ 1-to-all, એન્ડ મલ્ટીકાસ્ટ મીન્સ 1-to-several, ઓર વી કેન સે 1-to-many બટ નોટ ઓલ. અહીંયા તમે યુનિકાસ્ટિંગના એક્ઝામ્પલમાં જોઈ શકો છો કે ભાઈ એક જ સેન્ડર છે અને એક જ રિસીવર છે, રાઈટ? જ્યારે અહીંયા મલ્ટીકાસ્ટિંગમાં તમે જોઈ શકો છો ભાઈ એક સેન્ડર છે પણ અહીંયા રિસીવરમાં 5માંથી 3 ડિવાઇસ રિસીવ કરે છે, કારણ કે આ 3-3 જે છે ને એ ગ્રુપના છે, રાઈટ? જ્યારે આ 2 છે એ રિસીવ કરતા નથી. સો દેટ ઇઝ કોલ્ડ ધ મલ્ટીકાસ્ટિંગ. જ્યારે બ્રોડકાસ્ટમાં 1-to-all, જેટલા પણ ડેટા સેન્ડ થશે તો ગ્રુપમાં જેટલા પણ નોડ અવેલેબલ હશે ને બધાને એકી સાથે ડેટા સેન્ડ થશે. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધ ટાઈપ ઓફ કમ્યુનિકેશન, દેટ ઇઝ યુનિકાસ્ટિંગ, મલ્ટીકાસ્ટિંગ એન્ડ બ્રોડકાસ્ટિંગ. આઈ હોપ કે આજના સેશનમાં તમને બધી ખ્યાલ આવી ગયો છે. ફોર્ચ્યુનેટલી અહીંયા આપણું યુનિટ નંબર 4 જે છે એ પણ એન્ડ થાય છે. હવે આપણું એક જ ચેપ્ટર બાકી રહે છે, દેટ ઇઝ ચેપ્ટર નંબર 5, રાઈટ? અને બહુ એટલે બહુ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે એ પણ. એની અંદર બહુ સરસ મજાના કન્સેપ્ટ આપણે આઈપી એડ્રેસિંગના સમજવાના છે, અને એ સમજવા માટે પણ આપણે અલગ અલગ ટાઈપના એક્ઝામ્પલ પણ લેશું જેથી કરીને આપણે ઇઝીલી સમજાય છે. ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે ઓફિશિયલી આજ યુનિટ નંબર 4 જે છે એ અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. થોડી વાર માટે વેઇટ કરજો.